ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. ધોરણ 12 વિષય તત્વજ્ઞાન વિધાન માટેના રૂપના પ્રકારો જોઈએ, જેમાં આપણે વિધાન માટેના રૂપમાં તદેવાર્થક રૂપ વિશેની સમજૂતી મેળવવાની છે. તો વિધાન માટેનું તદેવાર્થક રૂપ જોઈએ તો એમાં વિધાન માટેના રૂપના 3 પ્રકાર હતા. વિધાન માટેના રૂપનું તદેવાર્થક રૂપ, વિધાન માટેના રૂપનું સ્વવ્યાખ્યાતી રૂપ અને વિધાન માટેના રૂપનું પરાયત રૂપ. તો વિધાન માટેના રૂપનો તદેવાર્થક રૂપ જોઈએ તો જે રૂપના તમામ સ્થાનાપતિ નિદર્શનો હંમેશા સત્ય જ હોય તે રૂપને વિધાન માટેના રૂપનો તદેવાર્થક રૂપ કહેવાય છે. પી વિકલ્પ નિષેધ પી, બરાબર. તો આપણે જ્યારે રચના કરીએ પી વિકલ્પ નિષેધ પીની, તો પી હોય બરાબર, જેમાં પી તો હરોળ 2 આવશે, ટી અને એફ, જેનો નિષેધ જોઈએ તો ટી હોય તો એફ અને એફ હોય તો ટી, જે સતતતા મૂલ્યોના નિયમાધીન તાર્કિક કારકોના આધીન. હવે વિકલ્પન છે તો આપણે પી અને નિષેધ પી જોઈએ તો વિકલ્પનો નિયમ શું છે, એફ એફ તો એફ, બાકીના ટી તો એફ એફ છે નહીં છે, એટલે બંને ટી બેણા, એટલે જોયું તદેવાર્થક રૂપ હંમેશા કેવું મળ્યું, ટી. હવે આને સ્થાને આપણે કોઈ પણ મૂકી શકીએ. આ જે થિયરી છે ને, થિયરીકલ કરતાં તમને આ રીતે સીધી રીતે કહું કે ભાઈ એને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકે, એ વિકલ્પ નિષેધ એ, કે આર વિકલ્પ નિષેધ આર, ડી વિકલ્પ નિષેધ આર, સોરી ડી, બી વિકલ્પ નિષેધ બી, કે એ સમુચ્ય બી વિકલ્પ નિષેધ એ સમુચ્ય બી, કોઈ પણ તમે પી ને સ્થાને વિધાન મૂકી શકો, બરાબર મિત્રો. એટલો એ હંમેશા તદેવાર્થક રૂપ જ આવે. હવે આપણે ઉદાહરણ જોઈએ, એક એ સમુચ્ય બી વિકલ્પ નિષેધ એ સમુચ્ય બી. તો આપણે જો કોષ્ટકની રચના કરી એ અને બી, તો ટી ટી એફ એફ બરાબર, ટી એફ ટી એફ એ બન્યું. હવે એ સમુચ્ય બી જોઈએ, ટી ટીનો નિયમ શું, સમુચ્યનો નિયમ શું, ટી ટી તો ટી, નહીંતર બધાય એફ, એટલે સત્ય સત્ય તો સત્ય, નહીંતર બધા અસત્ય. હવે એનું નિષેધ જોઈએ તો ટી હોય તો એફ ને એફ હોય તો ટી, બરાબર. હવે વિકલ્પના આધારે જોઈએ તો આ બંનેમાં વિકલ્પનો નિયમ શું છે, એફ એફ તો એફ, નહીંતર બધા ટી, એટલે આ જોયું બધા જ સ્થાનાપતિ નિદર્શનો સત્ય હોય ત્યારે એ તદેવાર્થક રૂપ કહેવાય. એટલે જો તમે મિત્રો વૈકલ્પિક આવ્યું છે બધે અને સત્ય આવ્યું છે. હવે સ્વવ્યાખ્યાતી રૂપ જોઈએ તો જેમ વિધાન માટેના જે રૂપના તમામ સ્થાનાપતિ નિદર્શન હંમેશા અસત્ય હોય તે રૂપને વિધાન માટેના રૂપનું સ્વવ્યાખ્યાતી રૂપ કહેવાય. જેમ કે પી સમુચ્ય નિષેધ પી, એટલે આ વિધાન માટેના રૂપનું સામાજિક રૂપ છે, જેમાં એક જ વિધાન પરિવર્તિત હોય અને એ પરિવર્તનના સ્થાને અમુક વિધાન મૂકવાથી પણ આપણને એ રૂપનું એ જે વિધાન મળે એ હંમેશા સામુચ્યક જ હોય, એટલે પીને સ્થાને આપણે કોઈ પણ મૂકીએ પણ હંમેશા સમુચ્યનું રૂપ મળે, બરાબર. એટલે જે નિયમ છે એને અનુસરીએ, એટલે જે આપણે વાત કરી હતી અગાઉ તદેવાર્થક રૂપમાં જે નિયમ કીધા ને, કે ભાઈ વૈકલ્પિકનો નિયમ છે કે અસત્ય અસત્ય અસત્ય, એટલે કે એફ એફ તો એફ, બરાબર. એવી રીતે સમુચ્યનો નિયમ શું છે, ટી ટી તો ટી, નહીંતર એફ. એટલે પી સમુચ્ય નિષેધ પી એ વિધાનનું એવું રૂપ છે કે જેમાં સ્થાનાપતિ નિદર્શનમાં કોઈ પણ સામુચ્યક વિધાન હોય તો એ હંમેશા અસત્ય જ ઠરે, એટલે ભૂતકાળ વર્તમાન કે ભવિષ્યને લગતા તમામ વિષયો લગતા હોય તો એ હંમેશા અસત્ય જ હોય. હવે આપણને આમાં આપ્યું કે રવીન્દ્રનાથ સાહિત્યકાર હતા. હવે આ કોઈ પણ વિધાન અહીં આપે, માં જેમ કે આપે મહાત્મા ગાંધી બંગાળી છે તો એ અસત્ય બને, પ્રથમમાં એચસીમાં પાસ થશે ને પાસ થશે નહીં તો પણ એ બન્યું, પદાર્થને ગરમી આપવામાં આવશે તો ફૂલશે, નહીંતર ગરમી આપવામાં આવશે તે વાત કરી નહીં, સ્વામી વિવેકાનંદ અમેરિકન છે, સોક્રેટિસ ભારતીય છે, સ્વામી વિવેકાનંદ અમેરિકન છે ને એ ખરું નથી, એટલે કાં તો સત્ય ને કાં તો અસત્ય બને, એટલે આ બધું શું બન્યું, અસત્ય વિધાન આવ્યું. હવે આપણે એક જોઈએ પી સમુચ્ય નિષેધ પી, એ પૂછે ને મિત્રો, એટલે પી જોઈએ ટી તો એફ અને નિષેધ જોઈએ એમાં તો ટી તો એફ ને એફ તો ટી. હવે સમુચ્યના રૂપના આધીન જોઈએ તો ટી ટી તો ટી નહીંતર એફ, ટી ટી તો ટી નહીંતર એફ, એટલે આ એક ઉપરથી આપણે નિષેધ મેળવ્યું અને એક અને બે ઉપરથી સમુચ્ય મેળવ્યું, આપણે કોષ્ટકની રચના થઈ. હવે એમાં જોઈએ તો આને કયું રૂપ કહેવાય, એફ એફ આવે એટલે સ્વવ્યાઘાતી રૂપ, જ્યારે સત્ય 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 આવતું તો કયું કહેવાતું, તદેવાર્થક
રૂપ ગણાતું ને. હવે આમાં અસત્ય આવે તો શું આવશે? સ્વવ્યાખ્યાતિ રૂપ. શું આવશે મિત્રો? સ્વવ્યાખ્યાતિ રૂપ. હવે આપણે આ રચના જોઈએ ને એને આપણે કોષ્ટકાધીન જોઈએ. જી સરતી એચ સમુચ્ય નિશે જી સરતી એચ તો જી અને એચ આપ્યું. ટી ટી એફ એફ ટી એફ ટી એફ થયું. જી સરતી એચમાં જોઈએ એમ તો ટી ટી તો ટી નહીતર એફ, ટી ટી તો ટી નહીતર એફ, બરોબર. પણ સરતીનો નિયમ શું છે? ટી એફ તો એફ નહીતર બધા ટી, બરોબર ને મિત્રો. તો સરતીનો નિયમ એ થયો. હવે નિષેધ જોઈએ તો ટી તો એફ ને એફ તો ટી, ટી તો એફ ટી તો એફ. હવે સમુચ્યનો નિયમ શું છે? ટી ટી તો ટી નહીતર એફ, ટી ટી તો ટી નહીતર એફ, એટલે બધા એફ આવ્યા, બરાબર. એટલે આ રૂપ છે કયું બન્યું? સ્વવ્યાખ્યાતિ રૂપ બન્યું. કયું બન્યું મિત્રો? સ્વવ્યાખ્યાતિ રૂપ. આવું તમારે ઘરે પ્રેક્ટિસમાં પણ આ બધાને પ્રેક્ટિસ કરશો એટલે તમને આ બધા જ છે ને એ એફ મળશે, બરાબર. હે, એટલે ઘરે પ્રેક્ટિસ કરવી જેનાથી તમને અભ્યાસ સારી રીતે થાય.